રસમાં ધરણી ધ્રુજાવતી ગગન ગાજાવતી ચાચરના ચોકમાં તાળી રે વાગતી નોરતાની રાત મળી નોરતાની રાત આવ મળી રમવાને રાસ લીલું રે માંડવે રમવાને રાત રે આવ મળી રમવાને રાસ હે હાલ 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 હે હાલ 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 વહી જાય રાત વાત માને માથે પડશે રે પરમા છો ગાળા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા રંગ ભેરો જુએ તારી વાટ રંગલો હે રંગલો જામ્યો કાલિંદી ને ઘાટો ગાળા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા રંગ ભેરો જુએ તારી વાટ રંગલો ઓપરેશન સિંદૂર એ ભારતના ઇતિહાસમાં એક ગૌરવપૂર્ણ પ્રતીક છે. આપણા સૈનિકોએ પાકિસ્તાનની ધરતી પર જઈને ત્યાં આતંકવાદને નાશ કર્યો છે. Это было настолько эмоционально, настолько превосходно, что нам хочется снова и снова возвращаться в Индию. Спасибо! Venez au Gujarat à la célébration de la vie. Приезжайте в Гуджарат, где жизнь – это праздник! ગુજરાત સરકારમાં ભવ્ય આયોજન છે. મોડર્ન ટેકનોલોજી લઈને ટ્રેડિશન્સને સાચવીને બહુ જ સુંદર આયોજન કર્યું છે. ગુજરાત સરકારને ખૂબ ખૂબ આભારી છું. થેન્ક યુ ગુજરાત સરકાર.